હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે જે ટ્રેન્ડમાં ટમેટાની ચટણી ચાલે છે તે આજે આપણે બનાવવાના છીએ। તો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો સૌથી પહેલાં આપણે ટમેટા લઈ લેવાના છે। ટમેટાને સારી રીતે ધોઈ અને તેને આગળથી કટ કરી લેવાના છે આ રીતે, અને તેને બે ભાગમાં કટ કરી લેવાના છે વચ્ચેથી આ રીતે બધા ટમેટાને કટ કરી લેવાના છે। હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું। અત્યારે મેં 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે। તમે તેલ વધારે કે ઓછું કરી શકો છો। તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ટમેટાને આ રીતે ઊંધા રાખી દેવાના છે। સાંજે શું શાક બનાવવું તે માટે આ એક બેસ્ટ ઓપ્શન છે। એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી રેસીપી છે। હવે આપણે ટમેટા પર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। મીઠું એડ કરવાથી ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય છે। અને સાથે તેમાં 8 થી 10 કળી જેટલું આખું લસણ એડ કરી દેવાનું છે। તમે લસણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। હવે આપણે ટમેટાને 5 થી 6 મિનિટ માટે ઢાંકીને ચડવા દેશું। હવે 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। આ રીતે આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે। આ રીતે ટમેટાની છાલ સરળતાથી નીકળી જાય તેટલું આપણે ચડવા દેવાનું છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે આપણે ટમેટાને 2 થી 3 મિનિટ માટે ઠંડા થવા દઈશું। હવે આપણા ટમેટા થોડા ઠંડા થઈ ગયા છે। આ રીતે હાથની મદદથી કે ચીપિયાની મદદથી ટમેટાની છાલને અલગ કરી લેવાની છે। હવે આપણે ટમેટાને અને લસણને આ રીતે મેશરની મદદથી મેશ કરી લેવાનું છે અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। હવે આપણા ટમેટા મેશ થઈ ગયા છે। હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું। હવે આપણે ચટણીને ચટપટી બનાવવા માટે એક લીલું મરચું એડ કરી દેવાનું છે, અને ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલી ડુંગળી એડ કરવાની છે, ઝીણી સમારેલી। મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી। અને ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું લીલું કોથમીર એડ કરવાનું છે। હવે આપણે તેમાં સૂકા મસાલા કરશું। અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે। તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, અને બધાને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે। આ ચટણી ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટી લાગે છે। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ચટપટી અને ટેસ્ટી એવી ટમેટાની ચટણી। તો આ રેસીપીને તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો, અને આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ।